આજે આપણે બનાવીશું વાડીનું શાક. વાડીનું શાક બનાવવા માટે જોઈશે 1 કપ ઝીણા સમારેલા ટમેટાં, 1 કપ ઝીણી સમારેલી ડુંગળી અને 2 રીંગણ, જેને ઝીણા કાપી લેવાના છે. રીંગણ કાળા પડી ન જાય એટલા માટે તેમાં આપણે પાણી એડ કરીશું. અડધો કપ સિંગદાણા લેવાના છે, જેને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. ત્યારબાદ 1 કપ દહીં, લીલું લસણ, આદુનો ટુકડો, અડધું મરચું. હવે આપણે શરૂઆત કરીએ. 3 મોટા ચમચા તેલ લેવાનું છે. કઢાઈ છે જે લોખંડની લેવાની છે, જે જાડા તળિયાવાળી હોય. તેલ આવી જાય એટલે એની અંદર લીમડો, હિંગ, લીલું લસણ એડ કરીશું. ઝીણા સમારેલા કાંદા, તેને ચમચાની મદદથી હલાવીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીશું. કાંદા ચડી ગયા છે. હવે તેમાં ઝીણા સમારેલા ટમેટા એડ કરીશું. સ્લો ફ્લેમ ઉપર સતત હલાવતા રહેવાનું છે. ટમેટા એક રસ થાય ત્યારે તેની અંદર આપણે ઝીણા સમારેલા રીંગણ નાખીશું. સ્લો ફ્લેમ ઉપર રીંગણને પણ આવી જ રીતે હલાવતા રહીશું અને ચડવા દઈશું. આ શાક બનતા લગભગ 1 થી પોણો કલાક જેવો ટાઈમ લાગશે. જેટલો ટાઈમ વધારે લાગશે એટલું શાક સરસ વધારે ટેસ્ટી બનશે. આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું.
હળદર પાવડર, શાકમાં ઉતાવળ કરવાની નથી, ધીમા ગેસે સતત હલાવતા રહેવાનું છે અને ધીમા ગેસે જ ચડવા દેવાનું છે. ત્રણ ચમચી લાલ મરચું પાવડર, 1 કપ દહીં નાખીશું. ત્યારબાદ 1 કપ સિંગનો ભૂકો એડ કરીશું. ફરીથી તેને સતત હલાવતા રહેશું. એવું લાગે કે તમારું શાક નીચે બેસી જાય છે તો થોડું પાણી એડ કરીશું. પાણી લગભગ મેં 5 થી 6 વખત એડ કર્યું છે, થોડું. થોડા ખાંડના દાણા નાખીશું. Thank you.
માખણ નાખીશું। 1 ચમચી જેટલું માખણ છે। ફરીથી હલાવીશું। અડધી ચમચી ગરમ મસાલો, તમને મારી રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જોઈ શકો છો કે તેલ બધું ઉપર આવી ગયું છે। શાક એક રસ થઈ ગયું છે। વધારે પડતું રોટલાની સાથે સર્વ કરી શકાય છે। તૈયાર છે અમારું વાડીનું શાક।